હેલો ફ્રેન્ડ્સ, એન્જિનિયરિંગની અંદર બેરિંગ અને ક્લચ આ બે ટોપિકના એક્ઝામ્પલ્સ ગણવાના આવે છે. તો આજના સેશનની અંદર બેરિંગના 9 એક્ઝામ્પલ અને ક્લચના 3 એક્ઝામ્પલ, એટલે કે ટોટલ 12 સોલ્ડ એક્ઝામ્પલ આપણે ગણવાના છે. અને આટલા 12 એક્ઝામ્પલ ગણવાથી ક્લચ અને બેરિંગનો કોઈ પણ એક્ઝામ્પલ તમને એક્ઝામમાં પૂછાશે તો એ તમને આવડશે, જેની અંદર યુનિફોર્મ વિયર અને યુનિફોર્મ પ્રેશર કન્ડિશન આપેલી હશે. તો એમાં પેલું જે છે એ આટલા ઇક્વેશન તમારે યાદ રાખવાના છે. પણ અત્યારે તમારે યાદ નથી રાખવાના. આ બધા જ ઇક્વેશન કેવી રીતે યાદ રાખવા એના વિશેની એક ટેકનિક છે. એક જ ઇક્વેશન યાદ રાખી અને બાકીના 3 ઇક્વેશન તમે યાદ રાખી શકશો. એટલે કે ટોટલ 8 ઇક્વેશન છે, એની અંદર માત્ર 2 જ ઇક્વેશન યાદ રાખવાના છે. બાકીના 6 ઇક્વેશન, 8 ઇક્વેશન તમને યાદ રહી જશે. એની મેથડ જે છે એ 3 એક્ઝામ્પલ ગણી, 3-4 એક્ઝામ્પલ ગણી અને પછી આપણે ડિસ્કસ કરીશું તો જ તમને સમજાશે. અત્યારે મેથડ સમજાવીશ તો સમજાશે નહીં. અત્યારે માત્ર આ પેલું ઇક્વેશન યાદ રાખો. ફ્લેટ પીવોટ બેરિંગ હોય તો આ ટાઈપનો લાઈન ડાયાગ્રામ આવે. યુનિફોર્મ પ્રેશર કન્ડિશન માટેનું ઇક્વેશન ટોર્ક T બરાબર 2/3 મ્યુ WR અને યુનિફોર્મ વિયર કન્ડિશન માટે ટોર્ક T બરાબર મ્યુ WR/2. બાકીના બધા ઇક્વેશન જે છે એ અત્યારે યાદ નથી રાખવાના. એની હું તમને આગળ આપણે એના વિશે ચર્ચા કરીશું. પ્રોબ્લેમ નંબર 1. એક ઊભો શાફ્ટ ફૂટ સ્ટેપ બેરિંગમાં બેસેલો છે. એટલે આવી રીતે આને કહેવાય વર્ટિકલ શાફ્ટ of resting over a footstep bearing, rotating at 600 rpm, એટલે n બરાબર આપેલું છે 600 rpm. It is a flat face, એનો ફેસ જે છે ફ્લેટ છે, ચપટો છે. Diameter of the shaft is 90 mm, એટલે રેડિયસ બરાબર 90/2 45 mm. અને મિલીમીટરમાંથી મીટરમાં કન્વર્ટ કરવું હોય તો 1000 વડે ડિવાઈડ કરવા પડે, એટલે 0.045 મીટર આ થઈ ગઈ એની ત્રિજ્યા. કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન મ્યુ બરાબર 0.05. એક્સિયલ લોડ W બરાબર આપેલું છે 10 કિલોન્યુટન અથવા 10,000 ન્યૂટન. એઝ્યુમિંગ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન, ફાઇન્ડ આઉટ પાવર લોસ ડ્યુ ટુ ફ્રિક્શન. પાવર લોસ ગણવાનો છે, યુનિફોર્મ પ્રેશર કન્ડિશન ધારવાની છે. એટલે આપણે જે ઇક્વેશન લીધેલું છે એની અંદર પેલું જ ઇક્વેશન ટોર્ક T બરાબર 2/3 મ્યુ WR. અત્યારે આ ઇક્વેશન યાદ રાખવાનું નથી. યાદ કેવી રીતે રાખવું એ આપણે ટૂંક સમયમાં જોઈશું. ટોમાં વેલ્યુ મૂકી દો. T બરાબર 2/3, મ્યુ બરાબર 0.05, W બરાબર 10,000 ન્યૂટન ઇન્ટુ R બરાબર 0.045 મીટર. તો આન્સર આવશે 15 ન્યૂટન મીટર. ટોર્ક મળી ગયો. પાવર બરાબર 2π/60. આખા ગામના ઇક્વેશન આવડે છે. તો વેલ્યુ મૂકી દઈએ. 2π n બરાબર 60, T બરાબર 15. તો આન્સર આવશે 942 વોટ. સો ધેટ ઇઝ ધ પાવર લોસ ડ્યુ ટુ ફ્રિક્શન ઇન ધીસ ગિવન બેરિંગ. એટલે આ પ્રકારના બેરિંગની અંદર જો એ 600 rpm થી ફરતું હોય અને આપેલા પેરામીટર્સ હોય તો એની અંદર આટલો પાવર લોસ થશે બીકોઝ ઓફ ફ્રિક્શન. જો ફ્રિક્શન 0 હોય તો પાવર લોસ થવાનો નથી. નાઉ સેકન્ડ એક્ઝામ્પલ. સ્ક્રીન ચોટી ગઈ છે, કાંઈ વાંધો નહીં, આપણા માટે અગત્યનું નથી. મારો ફોટો તમને કદાચ સરખો નથી દેખાતો, નો પ્રોબ્લેમ. ડેટા વાંચો. A footstep bearing diameter 25 mm supports the load of 7.5 kN. તો આ ફૂટસ્ટેપ બેરિંગ છે. ત્રિજ્યા આપેલી છે 225/2, એટલે 112 મિલીમીટર. 1000 વડે ભાગી નાખો એટલે 0.1125 મીટર. લોડ W આપેલો છે 7.5 કિલોન્યુટન, that is equal to 7500 ન્યૂટન. કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન મ્યુ બરાબર 0.09. શાફ્ટ રોટેટ્સ એટ 600 rpm, n બરાબર 600 rpm આપેલું છે. ફાઇન્ડ આઉટ પાવર લોસ એઝ્યુમ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન. યુનિફોર્મ પ્રેશર કન્ડિશન માટે ટોર્ક માટેનું ઇક્વેશન આપણે આગળ જોયું પેલા સ્લાઇડની અંદર. T બરાબર 2/3 મ્યુ WR. વેલ્યુ મૂકી દો. મ્યુ બરાબર 0.09, W 7500 ન્યૂટન, R બરાબર 0.1125 મીટર. અહીંયા ધ્યાન રાખવાનું, W ની વેલ્યુ ન્યૂટનમાં લેવાની અને R ની વેલ્યુ મીટરમાં લેવાની. તો જ એનો જે આન્સર છે એ ન્યૂટન મીટરની અંદર આવશે. તો અહીંયા આન્સર આવશે ટોર્ક T બરાબર 50.625 ન્યૂટન મીટર. રાઈટ. ટોર્ક મળી ગયું. તો પાવર ફાઇન્ડ કરતા આવડશે. પાવર બરાબર 2π/60. તો પાવર લોસ આવશે 3179 વોટ. આન્સર ઓફ ક્વેશ્ચન નંબર 2, એક્ઝામ્પલ નંબર 2. આ બંને સિમ્પલ એક્ઝામ્પલ છે. તો મિત્રો, આ એક્ઝામ્પલ તમને સમજાય છે કે નહીં એ તમે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી શકો છો, જેથી કરીને આ ટાઈપના વિડીયો વધારે બનાવવા જોઈએ કે નહીં એના વિશેનો આઈડિયા આવે. જો તમને ના સમજાતું હોય તો આ વિડીયો બનાવી અને તમારો અને મારો બેનો ટાઈમ વેસ્ટ કરવાની જરૂર નથી. એક થર્ડ એક્ઝામ્પલની અંદર જે ડેટા આપેલો છે એ કંઈક આવી રીતે છે. આ વર્ટિકલ શાફ્ટ એટલે કે ઊભો સળિયો છે એ ફૂટસ્ટેપ બેરિંગમાં બેસેલો છે અને તે 600 rpm થી રોટેટ થાય છે. સો n is given as 600 rpm,
ઇટ્સ ફેસ ઇઝ ફ્લેટ. એનો જે તળિયો છે એનો ફેસ છે ફ્લેટ છે. ડાયામીટર આપેલું છે 90 મિલીમીટર. સો રેડિયસ ઇઝ ઇક્વલ ટુ 90/2, ધેટ ઇઝ 45 મિલીમીટર. અને 45 ડિવાઇડેડ બાય 1000 એટલે 0.045 મીટર. રેડિયસને પહેલા મીટરમાં કન્વર્ટ કરી દેવાનું. મ્યુ બરાબર આપેલું છે 0.05 ડેટાની અંદર. એન્ડ એક્સિયલ લોડ ઓવર ધ શાફ્ટ ઇઝ 10 કિલોન્યુટન. સો W is given as 10 કિલોન્યુટન, that is 10,000 ન્યૂટન. યુનિફોર્મ વિયર કન્ડિશન આપેલી છે એન્ડ ફાઇન્ડ આઉટ પાવર લોસ. આટલો ડેટા આપેલો છે. તો એના માટે પહેલા આવી રીતે લાઈન ડાયાગ્રામ ડ્રો કરવાનું અને ઇક્વેશન લખવાનું. કયું ઇક્વેશન આવશે? યસ, ત્રીજી કોલમ વાળું. બીજી કોલમ છે લાસ્ટ કોલમમાં જે છે યુનિફોર્મ વિયર કન્ડિશન વિથ ફૂટ સ્ટેપ બેરિંગ. એના માટે ટોર્કનું ઇક્વેશન છે 1/2 મ્યુ WR. તો એની અંદર બધી વેલ્યુ મૂકી દઈએ. 1/2 મ્યુ એટલે 0.05, W એટલે 10,000, R એટલે 0.045. સો આન્સર આવશે 11.25 ન્યૂટન મીટર. જો યુનિટ સાથે લખતા જઈએ એટલે ભૂલ નહીં થાય. W નું યુનિટ મીટર છે, R નું યુનિટ મીટર છે. સો 11.25 ન્યૂટન મીટર આ આનો ટોર્ક આવી ગયો. હવે પાવર માટેનું ઇક્વેશન છે 2πnt/60. સો 2 into 3.14 into n બરાબર 600 RPM મલ્ટીપ્લાઇડ બાય 11.25 ડિવાઇડેડ બાય 6. સોલ્યુશન આપશો, સોલ્યુશન કરશો એટલે આન્સર આવશે 706.5 વોટ અથવા ન્યૂટન મીટર પર સેકન્ડ. તો આ થઈ ગયું ક્વેશ્ચન નંબર 3. એનું સોલ્યુશન બે જ સ્ટેપ છે, ટોર્ક અને પાવર. રાઈટ, આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર ટુ યુ. ચોથો એક્ઝામ્પલ. જો નીચે જે ઇક્વેશન લખેલું છે અહીંયા, આ ઇક્વેશન અત્યારે તમારે યાદ રાખવાનું નથી. આ 4 એક્ઝામ્પલ પૂરા થાય પછી આપણે એક મેથડ કરીશું. એના આધારે તમારે આ બધા ઇક્વેશન જે છે એ યાદ રહી જશે. ક્વેશ્ચન નંબર 4 એની અંદર ડેટા આપેલો છે આવી રીતે છે. અ ફૂટ સ્ટેપ બેરિંગ ડાયામીટર 225 મિલીમીટર. એનો વ્યાસ d બરાબર આપેલું છે 225 મિલીમીટર. સો રેડિયસ ઇઝ ઇક્વલ ટુ 225/2, ધેટ ઇઝ 112.5 મિલીમીટર. અને મીટરમાં કન્વર્ટ કરવું હોય તો 1000 વડે ડિવાઈડ કરો એટલે 0.1125 મીટર. રાઈટ, આપેલું પહેલી લાઈન. બીજી લાઈન, it supports the load of 7.5 kilonewton. So W is equal to 7.5 kilonewton, that is 7500 newton. Mu is given, that is 0.09. Shaft is rotating at 600 RPM and આપેલું છે 600 revolution per minute. Find out power loss due to friction, assume uniform wear condition. તો આ કન્ડિશન આપેલી છે યુનિફોર્મ વિયર. સોરી, અહીંયા પ્રેશર લખેલું છે ત્યાં યુનિફોર્મ વિયર સમજવાનું. તો કરેક્શન કરી દઈએ. એ આ જે છે that is not pressure, that is wear. કેટલી વાર લાગે લખતા. થઈ ગયું. હવે ઇક્વેશન કયું આવશે યુનિફોર્મ વિયર માટે? અહીંયા પાછી ભૂલ થઈ. અહીંયા આવશે યુનિફોર્મ વિયર, WEAR. તો યુનિફોર્મ વિયર માટે ટોર્કનું ઇક્વેશન આવશે μ/2 WR અથવા 1/2 મ્યુ WR. વેલ્યુ મૂકી દો. મ્યુ બરાબર 0.09, W 7500 ન્યૂટન ઇન્ટુ R બરાબર 0.1125 મીટર. સોલ્વ કરો એટલે 37.96 ન્યૂટન મીટર એનો ટોર્ક આવશે. ટોર્ક આવી ગયું, પાવર મળી જાય. પાવર ઇઝ ઇક્વલ ટુ 2.3/60. અને ગામને આવડે છે તો અહીંયા આન્સર આવશે 2384 વોટ. ધેટ ઇઝ ધ પાવર લોસ ઇન ફ્રિક્શન ઇન ધીસ ગિવન પેરિડ. આ બધા સિમ્પલ એક્ઝામ્પલ ગણી લીધા. હવે આ જે 4 ઇક્વેશન છે કેવી રીતે યાદ રાખો? તો મિત્રો આ 4 ઇક્વેશનની અંદર તમે જોઈ શકો છો બે કન્ડિશન છે. પેલું છે યુનિફોર્મ પ્રેશર કન્ડિશન અને બીજું છે યુનિફોર્મ વિયર કન્ડિશન. એટલે યુનિટ પોઈન્ટરને જવા દઈએ. જો આ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન, યુનિફોર્મ વિયર કન્ડિશન. પેલું છે ફૂટ સ્ટેપ બેરિંગ અથવા ફ્લેટ પિવોટ બેરિંગ. એટલે આ ટાઈપનું બેરિંગ હોય ત્યારે ઇક્વેશન આવે. યુનિફોર્મ પ્રેશર માટે આ ઇક્વેશન, યુનિફોર્મ વિયર માટે આ ઇક્વેશન. કેમ પોઈન્ટર જવા દઈએ પહેલા. લેસર પોઈન્ટર બંધ કેમ કરવું ભાઈ? પહેલા પોઈન્ટર બંધ કરી દઈએ. હા, હવે જુઓ આપણે યાદ રાખવાના છે આ બે ઇક્વેશન. આ ઉપરના 3 માંથી એક ઇક્વેશન યાદ રાખવાનું નથી. માત્ર આ એક ઇક્વેશન યુનિફોર્મ પ્રેશર માટે અને આ ઇક્વેશન યુનિફોર્મ વિયર માટે. બાકીના ઇક્વેશન કેવી રીતે મેળવવા? જો સપોઝ પેલો જે એક્ઝામ્પલ છે ફ્લેટ પિવોટ બેરિંગ, એની અંદર એક જ ડેટા આપેલો હશે, રેડિયસ, ત્રિજ્યા એક જ આપેલી હશે. બીજો પ્રોબ્લેમ જે છે કોનિકલ પિવોટ બેરિંગ, એમાં રેડિયસ અને એંગલ બે આપેલા હશે. એક થીટા આપેલું હશે અને એક ત્રિજ્યા આપેલી હશે. કોલર થ્રસ્ટ બેરિંગ છે એની અંદર બે રેડિયસ આપેલી હશે, ઇનર રેડિયસ અને આઉટર રેડિયસ, R1 અને R2. અને છેલ્લો કેસ છે, ચોથો કેસ છે ટ્રંકેટેડ કોનિકલ થ્રસ્ટ બેરિંગ. એની અંદર બે ત્રિજ્યા અને એક એંગલ.
આ 3 પેરામીટર આપેલા છે. તમે જોઈ શકો છો કોમ્બિનેશન, એક રેડિયસ, બે રેડિયસ, એક રેડિયસ અને એક એંગલ, અથવા બે રેડિયસ અને એક એંગલ. તો આ 3 કોમ્બિનેશન જે છે એમાંથી ટોટલ 4 ઓપ્શન બને છે. અને આ 4 ઓપ્શનની અંદર આ ધારો કે આપણે એક જ ઇક્વેશન યાદ રાખેલું હોય તો એની અંદર ધારો કે 3 આપેલું છે, R1 R2 અને એંગલ, તો આ ઇક્વેશન આવશે. એંગલ નથી આપેલું, ખાલી R1 ને R2 આપેલા છે, તો આની અંદર એંગલ sin આલ્ફા છે એના બરાબર 1 લઈ લો તો આ ઇક્વેશન મળી જશે. આમાં sin આલ્ફા બરાબર 1 લઈ લો તો આ ઇક્વેશન આવી ગયું. એટલે આ બે ઇક્વેશન યાદ રાખવાની જરૂર નથી, આના ઉપરથી જ મળી જશે. આ ઇક્વેશનમાં sin આલ્ફા નો આપેલો હોય તો આ sin આલ્ફા બરાબર 1 લઈ લો એટલે આ ઇક્વેશન મળી ગયું. ધારો કે એક જ ત્રિજ્યા આપેલી છે અને એક એંગલ આપેલું છે આ, તો આની અંદર એક જ ત્રિજ્યા એટલે R1 અને આલ્ફા આપેલું છે, તો R2 બરાબર 0 લઈ લો તો ઇક્વેશન શું આવશે? 2/3 μw R1 ક્યુબ અપોન R2 સ્ક્વેર, એટલે R1 અપોન sin આલ્ફા, તો R1 બરાબર R, એટલે 2/3 μw R અપોન sin આલ્ફા. આ ઇક્વેશન મળી ગયું. રાઈટ, આ ઇક્વેશન ની અંદર ધારો કે sin આલ્ફા અને R બે જ આપેલા છે, તો R2 બરાબર 0 કરી દો તો શું આવશે? 1/2 μw R અપોન sin આલ્ફા અથવા μw R અપોન 2 sin આલ્ફા. એવી જ રીતે એક જ રેડિયસ આપેલી હોય તો R2 બરાબર 0 અને sin આલ્ફા બરાબર 1, તો ઇક્વેશન શું આવશે? 2/3 μw R, તો આવી ગયું 2/3 μw R. અહીંયા R1 R2 અને sin આલ્ફા 1 મૂકી દો તો શું આવશે? 1/2 μw R, આવી ગયું 1/2 μw R. એટલે કે 3 કોમ્બિનેશન જે છે R1 R2 અને એંગલ, એની અંદર યુનિફોર્મ પ્રેશર કન્ડિશન હોય તો આ એક ઇક્વેશન યાદ રાખવાનું, યુનિફોર્મ વિયર કન્ડિશન હોય તો આ ઇક્વેશન યાદ રાખવાનું, અને એના પરથી જેટલા પેરામીટર આપેલા હોય એના પ્રમાણે તમારે ઇક્વેશન જે છે એ રિકોલ કરી દેવાનું. એક્ઝામની અંદર આ 8 માંથી એક ઇક્વેશનની 100% જરૂર પડવાની જ છે. ઇધર થિયરીમાં પૂછાય તો તમે ઇક્વેશન લખી શકો છો, એક્ઝામ્પલ પૂછાય તો એ ગણી શકો છો. આ 4 ઇક્વેશન સિવાયના કોઈ એક્ઝામ્પલ બેરિંગમાંથી પૂછાવાના નથી. હવે આપણે આગળ વધીએ. હા, હજી એક સ્ટેપ બાકી છે. જો નંબર ઓફ કલર આપેલા હોય, એક કરતા વધારે આપેલું હોય તો બધા ઇક્વેશનને n સાથે મલ્ટીપ્લાય કરી દેવાના. ધારો કે 2 કોલર આપેલા હોય, 3 કોલર આપેલા હોય, મારો કોલર અહીંયા છે, રાઈટ, એ બંધ છે. એમાં 5 કોલર આપેલા હોય તો n બરાબર 5 એટલે બધાને મલ્ટીપ્લાઈડ બાય 5 કરી દેવાનું. એ આપણે આગળ જોઈશું, એ ટાઈપના એક્ઝામ્પલ જોઈશું એટલે તમને વધારે ક્લિયર થશે. એક્ઝામ્પલ નંબર 5. A conical bearing having average diameter 200 mm. આ બેરિંગ છે એનો ડાયામીટર આપેલો છે 200 mm, એટલે ત્રિજ્યા બરાબર થાય 200 ભાગ્યા 2 એટલે 100 mm. એના 1000 વડે ભાગી નાખો એટલે 0.1 મીટર. રાઈટ, subjected to 40 kilonewton load, એટલે W is equal to 40 kilonewton, 40 into 10 raised to 3, 40,000 newton. સેમિકોન એંગલ આલ્ફા બરાબર આપેલું છે 45 ડિગ્રી. જો અહીંયા શું આપેલું છે? એક ત્રિજ્યા આપેલી છે, એક એંગલ આપેલું છે. હવે આ ઇક્વેશન આપણે જોઈએ. μ બરાબર 0.05 આપેલું છે અને n બરાબર આપેલું છે 100 rpm. ફાઇન્ડ આઉટ ફ્રિક્શનલ લોસ, એઝ્યુમ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન. તો શું કરીશું? જો આપણે હવે આ ઇક્વેશન જોઈએ. આ ઇક્વેશનમાં આપણે આ બે જ ઇક્વેશન આપણે યાદ રાખેલા છે, બીજા એક ઇક્વેશન આપણને યાદ નથી. કન્ડિશન કઈ આપેલી છે? યુનિફોર્મ પ્રેશર કે યુનિફોર્મ વિયર? અહીંયા આપેલું છે યુનિફોર્મ પ્રેશર, નહીં આપેલું જ નથી તો આપણે એઝ્યુમ કરી લેવાનું, એઝ્યુમ ઇટ્સ અ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન. જો ડેટામાં ક્યાંય કન્ડિશન આપેલી નથી તો વી એઝ્યુમ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન, એટલે ઇક્વેશન નંબર 1 આ પકડો. હવે એની અંદર R અને આલ્ફા આપેલું છે. જો આ R આપેલું છે અને આલ્ફા આપેલું છે, એટલે R1 બરાબર R મૂકી દો અને R2 બરાબર 0 મૂકી દો. ઇક્વેશન શું બનશે? T બરાબર આવશે 2/3 μw R upon sin alpha, μw R upon sin alpha. તો 2/3 μ બરાબર 0.05, W 40,000 ન્યૂટન, R બરાબર 0.1 મીટર ડિવાઇડેડ બાય sin alpha. તો આ ઇક્વેશન જે છે એને સોલ્વ કરશો એટલે T બરાબર આવશે 188.64 ન્યૂટન મીટર અને પાવર બરાબર 2.80/60. તો પાવર લોસ આવશે 1974 વોટ અથવા 1.974 કિલોવોટ. થઈ ગયું, એકદમ સિમ્પલ એક્ઝામ્પલ છે. આ બે ઇક્વેશન માત્ર આપણે યાદ રાખવાના છે. આ બે ઇક્વેશન યાદ રાખો એટલે એક્ઝામની અંદર મિનિમમ 5 થી 7 માર્કનું તમને પરફેક્ટલી આવડી જશે. એક્ઝામ્પલ નંબર 6. હવે એની અંદર જો કોલર બેરિંગ આપેલું છે, કોલર બેરિંગ એટલે આ ટાઈપનું બેરિંગ, એ તમારે ફિગર યાદ રાખવાની. કોલર બેરિંગ હેવિંગ ઇનર ડાયામીટર 30 mm, આઉટર ડાયામીટર 40 mm. રાઈટ, એટલે બે રેડિયસ આપેલી છે. R1 બરાબર 40/2, ડાયામીટર 40 છે એટલે રેડિયસ થાય 20 mm, અને મીટરમાં કન્વર્ટ કરો એટલે 20/1000 એટલે 0.02 મીટર. અને R2 બરાબર આપેલું છે 30 mm/2 એટલે 15 mm, મીટરમાં કન્વર્ટ કરો એટલે 0.015 મીટર. અહીંયા જો બે ત્રિજ્યા આપેલી છે, એંગલ આપેલો નથી, બે રેડિયસ આપેલા હોય તો કઈ ઇક્વેશન આવશે તમારે વિચારવાનું છે. W બરાબર આપેલું છે 10,000 ન્યૂટન
મ્યુ બરાબર 0.05, n બરાબર 100 rpm. યુનિફોર્મ વેર કન્ડિશન એઝ્યુમ કરી અને પાવર લોસ ફાઇન્ડ કરો. આ એક્ઝામ્પલ જુઓ, તમે જાતે ગણો. આ બે ઇક્વેશન આપેલા છે. યુનિફોર્મ વેર માટે આ ઇક્વેશન છે, યુનિફોર્મ પ્રેશર માટે આ ઉપરનું ઇક્વેશન છે. નીચેનું ઇક્વેશન યુનિફોર્મ વેર માટે છે. અહીંયા કયું આપેલું છે? એઝ્યુમ યુનિફોર્મ વેર. યુનિફોર્મ વેર કન્ડિશન ધારવાની છે એટલે બીજું ઇક્વેશન આવશે, બરાબર. TW બરાબર 1/2 મ્યુ W R1 + R2 upon sin આલ્ફા. sin આલ્ફા આપેલું નથી એટલે 1 લઈ લેવાનું. તો ટોર્ક માટેનું ઇક્વેશન શું આવશે? 1/2 મ્યુ W R1 + R2. આપણે એક જ ઇક્વેશન યાદ રાખેલું છે. sin આલ્ફા બરાબર 1 લઈ લીધો, બધી વેલ્યુ મૂકી દો. 1/2 મ્યુ બરાબર 0.05, W બરાબર 10,000 ન્યૂટન, R1 0.02, R2 0.015. સોલ્વ કરો એટલે ટોર્ક બરાબર આવશે 8.75 ન્યૂટન મીટર. તો આ થઈ ગયું એક્ઝામ્પલ નંબર ફર્સ્ટ સ્ટેપ. હવે પાવર બરાબર 2π/nt તો આખા ગામને આવડે છે. 2π/nt/60 તો પાઈ બરાબર 3.14, n બરાબર 100 rpm, t બરાબર 8.75 ન્યૂટન. તો આન્સર આવશે 91.6 વોટ. તો આ જે કોલર બેરિંગ છે એની અંદર ફ્રિક્શનલ લોસ થશે, એ પાવરની અંદર જે પાવર લોસ ડ્યુ ટુ ફ્રિક્શન થશે, ધેટ ઇઝ 91.6 વોટ અથવા 91.6 ન્યૂટન મીટર પર સેકન્ડ, જૂલ પર સેકન્ડ. તો આ બધા એક્ઝામ્પલ જે છે એની મેં એક એક્સેલ શીટ બનાવેલી છે. આવી રીતે ટોટલ 12 એક્ઝામ્પલ છે. 12 એક્ઝામ્પલની અંદર NRPM, મ્યુ, W, R, R1, R2 આ રીતે પણ તમે એક્ઝામ્પલ ગણી શકો છો. એટલે બધા એક્ઝામ્પલ જે છે એના પરફેક્ટ આન્સર આવે, એમાં ભૂલ ન આવે એના માટે આપણે રીતે એક્સેલ શીટ બનાવેલી છે. એક્ઝામ પૂરી થાય ત્યાર પછી તમે પણ આ એક્સરસાઇઝ કરી શકો છો. તમને પ્રોજેક્ટમાં આપું છું કે બધા એક્ઝામ્પલ જે છે એ ગણવા માટેની એક્સેલ શીટની અંદર તમે કેલ્ક્યુલેશન ઇક્વેશન મૂકી અને આવી રીતે પરફેક્ટલી બધા એક્ઝામ્પલ ગણી શકો છો. જો આના પછીના જે એક્ઝામ્પલ છે 7, 8, 9, 10, 11, 12 એ બધાના જવાબ અહીંયા આપેલા છે. હવે આપણે બધા એક્ઝામ્પલ ગણતા જઈએ. એક્ઝામ્પલ નંબર 7. A multicolor bearing has 5 flat collars. એને 5 કોલર છે એટલે n બરાબર આવશે 5. પછી its inner diameter is 30 mm and outer diameter is 40 mm. n બરાબર 5, inner diameter is 40, outer diameter is 40 એટલે R1 ને આપણે 40 કહીએ તો R1 is equal to 40/2 that is 20 mm એટલે 0.02 મીટર. R2 બરાબર 30/2 એટલે કે 15 mm મીટરમાં કન્વર્ટ કરો તો 0.015 મીટર. સૌથી પહેલા R1 ને R2 એને મીટરમાં લખી દેવાના જેથી કરીને આગળ ભૂલ થાય. W બરાબર આપેલું છે 10 કિલોન્યુટન અથવા 10,000 ન્યૂટન, મ્યુ બરાબર 0.05, n બરાબર 600 rpm અને યુનિફોર્મ વેર કન્ડિશન પ્રમાણે પાવર લોસ ગણવાનું છે. તો આખો જે ડેટા આપેલો છે એને ટૂંકમાં આવી રીતે લખી શકાય. એક મલ્ટીકોલર બેરિંગમાં 5 ફ્લેટ કોલર છે. અંદરનો વ્યાસ 30 અને બહારનો વ્યાસ 40 મિલીમીટર છે. W 10 કિલોન્યુટન આપેલું છે. બેરિંગની સપાટીનો ઘર્ષણાંક મ્યુ 0.05 છે. યુનિફોર્મ વેર કન્ડિશન માટે પાવર લોસ શોધો. એ શાફ્ટ 600 rpm થી ફરે છે. તો એનો ટોર્ક માટેનું ઇક્વેશન કેવી રીતે ફાઇન્ડ કરીશું? જો આપણી પાસે બે જ ઇક્વેશન છે, યુનિફોર્મ પ્રેશર અને વિયર. અહીંયા કઈ કન્ડિશન આપેલી છે? યુનિફોર્મ વિયર. એટલે બીજું ઇક્વેશન આવશે R1, R2 અને આલ્ફા. આ ત્રણમાંથી કયા કયા પેરામીટર આપેલા છે? R1 અને R2 આપેલા છે, આલ્ફા આપેલું નથી. તો sin આલ્ફા બરાબર 1 લઈ લો એટલે ટોર્ક માટેનું ઇક્વેશન શું આવશે? T બરાબર 1/2 મ્યુ W R1 + R2 અને n આપેલું છે. નંબર ઓફ કોલર 5 આપેલા છે. જો અહીંયા bearing has 5 flat collars. તો અહીંયા મલ્ટીપ્લાઇડ બાય n કરી દેવાનું એટલે n બરાબર 1/2 મ્યુ બરાબર 0.05, W બરાબર 10,000 ન્યૂટન ઇન્ટુ R1 0.02, R2 0.015 મલ્ટીપ્લાઇડ બાય સ્મોલ n એ 5 આપેલું છે. રાઈટ? એટલે ટોર્ક બરાબર આવશે 43.75 ન્યૂટન મીટર. તો મિત્રો આ પ્રોબ્લેમ જે છે એ બુકની અંદર આપેલો છે, એમાં કેલ્ક્યુલેશનમાં ભૂલ છે. અહીંયા કંઈક વધારે વેલ્યુ ઓછી વેલ્યુ આવે છે કારણ કે 5 ની સાથે મલ્ટીપ્લાય કરેલું નથી. અહીંયા 5 ફ્લેટ કોલર ચોખ્ખું જ આપેલું છે એટલે અહીંયા 5 સાથે મલ્ટીપ્લાય કરવાનું અથવા 4 સાથે મલ્ટીપ્લાય કરવાનું. પણ એ સ્પષ્ટ અહીંયા નથી આપેલું કે ફ્રિક્શનલ સરફેસ 5 છે કે કોલર્સ 5 છે. રાઈટ? એટલે ફ્રિક્શનલ સરફેસ 5 છે ઉધારીને આપણે ગણીએ તો ટોર્ક બરાબર આવી રીતે આવશે. પાવર બરાબર 2π/nt/60. ટોર્ક આપણે ફાઇન્ડ કરેલું છે 43.75 એટલે પાવર લોસ ઇન ફ્રિક્શન આવશે 2748 વોટ અથવા 2.748 કિલોવોટ. That is the solution of problem number 7. મિત્રો હવે 5 એક્ઝામ્પલ ગણવાના છે. એ 5 એક્ઝામ્પલ ખૂબ જ સરળ છે. માત્ર તમે થોડો સમય જોડાયેલા રહેજો અને આ બધા એક્ઝામ્પલ જીટીની એક્ઝામમાં પૂછાયેલા છે. ઓગસ્ટ 2022માં આ પ્રોબ્લેમ પૂછાયેલો છે.
ડેટા કંઈક આવી રીતે છે. A multicolor bearing having 6 collars, 6 કોલર આપેલા છે. Internal and external radius are 80 and 100 mm respectively. એટલે જો આ મોટી રેડિયસ હોય ને R1 નામ આપવાનું, નાની રેડિયસને R2 નામ આપવાનું, જેથી ગણતરીમાં ભૂલ ના થાય. Coefficient of friction mu બરાબર 0.06. It transmits 20 kN axial load. Shaft rotates at 600 rpm. Assume uniform wear condition. Find out power loss. તો આ જે ડેટા આપેલો છે એને ટૂંકમાં આવી રીતે લખી શકાય. n બરાબર 6, r બરાબર 100 મિલીમીટર, that is 0.1 મીટર, r1 અને r2 બરાબર 80 મિલીમીટર એટલે કે 0.08 મીટર. જો એમ કર્યું છે ને, r1 એટલે મોટી ત્રિજ્યા, r2 એટલે નાની ત્રિજ્યા, કારણ કે અહીંયા r1 માઇનસ r2 કરવાનું આવે છે, એમાં ભૂલ ના થાય. જોવા w બરાબર 20 કિલોન્યુટન એટલે 20,000 ન્યૂટન, mu 0.06, n 600 rpm. યુનિફોર્મ વેર કન્ડિશન માટે પાવર લોસ ફાઇન્ડ કરવાનો છે. અગેન આ બે ઇક્વેશન જે છે એમાંથી કયું ઇક્વેશન આવશે? આપણે બે ઇક્વેશન યાદ રાખેલા છે. યુનિફોર્મ વેર માટે આ બીજું ઇક્વેશન આવશે. હવે એની અંદર r1 r2 આપેલા છે, આલ્ફા આપેલું નથી, તો ઇક્વેશન શું આવશે? અહીંયા સાઇન આલ્ફા જે છે આલ્ફા કાઢી નાખો તો બાકી રહેશે 1/2 mu wr into r1 plus r2 મલ્ટીપ્લાઇડ બાય n. નંબર ઓફ કોલર 6 આપેલા છે n કરી દેવાનું, બધી વેલ્યુ મૂકી દો. t is equal to 1/2 mu બરાબર 0.06, w બરાબર 20,000 ન્યૂટન મલ્ટીપ્લાઇડ બાય r1 0.01, r2 0.08 into 6 એટલે t બરાબર આવશે 648 ન્યૂટન મીટર. આમાં પણ બુકની અંદર જે એક્ઝામ્પલ આપેલું છે એમાં ગણતરીમાં ભૂલ છે, આ સાચો આન્સર છે. પાવર p બરાબર 2π/60, એમાં સોલ્યુશનમાં કિંમત મૂકો. 2πn બરાબર 600 rpm, પાઈ બરાબર 3.14, t બરાબર 648 ડિવાઇડેડ બાય 60 એટલે પાવર લોસ આવશે 40.695 કિલોવોટ અથવા 40,695 વોટ. That is the answer of problem number 8. Ninth problem. આ પણ જીટીની એક્ઝામમાં પૂછાયેલો છે, ખૂબ જ સુંદર એક્ઝામ્પલ છે. પહેલી નજરે એમ લાગશે કે આ એક્ઝામ્પલ આપણને આવડશે નહીં. એક વાહનના થ્રસ્ટ પર 6 ફ્લેટ કોલર આવેલા છે, n બરાબર 6. એક એક લાઈન વાંચતા જઈએ, નથી આવડતું એવું નથી, એકદમ ઇઝી છે. એક એક લાઈન વાંચતા જઈએ, ડેટા મૂકતા જઈએ. અંદરનો વ્યાસ 250, બહારનો વ્યાસ 500. તો નાની ત્રિજ્યા જે છે r2 લઈએ, મોટી ત્રિજ્યા છે r1 લઈએ. એટલે r1 બરાબર 500/2 એટલે 250 મિલીમીટર ભાગ્યા 1000 એટલે 0.25 મીટર, અને r2 એટલે નાની ત્રિજ્યા 250/2 એટલે 125 મિલીમીટર ડિવાઇડેડ બાય 1000 એટલે 0.125 મીટર. r1 r2 આપેલા છે. પ્રોપેલર કુલ 90 કિલોન્યુટન થ્રસ્ટ લગાવે છે, એટલે w આપેલું છે 90 કિલોન્યુટન, that is 90,000 ન્યૂટન, રાઈટ. તો mu આપેલું છે 0.12, એન્જિનની સ્પીડ આપેલી છે 120 rpm. તો ફાઇન્ડ આઉટ ફ્રિક્શન લોસ, પાવર લોસ ડ્યુ ટુ ફ્રિક્શન. ઘર્ષણમાં શોષાતી શક્તિ શોધો. યુનિફોર્મ પ્રેશર અને યુનિફોર્મ વિયર કન્ડિશન બંને માટે, એન્ડ વિચ કન્ડિશન ઇઝ ગુડ. હવે જો અહીંયા બે ઇક્વેશનની જરૂર પડશે. આ યુનિફોર્મ પ્રેશર અને યુનિફોર્મ વિયર બે ઇક્વેશન અહીંયા લખેલા છે. બે માટે આપણે ટોર્ક ફાઇન્ડ કરવાના છે, પાવર ફાઇન્ડ કરવાના છે, અને કઈ કન્ડિશન વધારે સારી છે ડિઝાઇન કરવા માટે એ તમારે સ્ટેટમેન્ટ લખવાનું છે. પહેલી વાર જોતા એવું લાગે છે, પણ આપણે જે ગણેલા છે એના જેવા જ એક્ઝામ્પલ છે. આ ઇક્વેશનની અંદર પહેલા આપણે લઈએ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન. એટલે પહેલું ઇક્વેશન 2/3 mu w r1 cube minus r2 cube upon r1 cube minus r1 square minus r2 square divided by sin alpha. આ ઇક્વેશનની અંદર શું ફેરફાર કરવો પડશે? sin alpha બરાબર 1 લઈ લો એટલે ઇક્વેશન આવી રીતે બનશે 2/3 mu w r1 cube minus r2 cube divided by r1 square minus r2 square into n. n ભૂલાય નહીં, જો n બરાબર 6 પહેલા જ આપેલું છે. 6 flat collars over a thrust of a boat. એક બોટની અંદર 6 કોલર છે એવું આપેલું છે, n બરાબર 6 લઈ લો, બધી કિંમત મૂકી દો. 2/3 mu બરાબર 0.12, w 90,000 into r1 0.25, r2 0.125 એનો ક્યુબ ડિવાઇડેડ બાય એનો સ્ક્વેર નો ડિફરન્સ મલ્ટીપ્લાઇડ બાય 6 એટલે t બરાબર આવશે 12600 ન્યૂટન મીટર. મિત્રો આ એક્ઝામ્પલ જે છે એ પણ બુકની અંદર ખોટો ગણેલો છે, તો એ તમે ધ્યાન રાખજો. આટલો આન્સર આવશે, t બરાબર 12,600 ન્યૂટન મીટર. ટોર્ક મળી ગયું. હવે પાવર ગણી લો 2π/60, તો ટોર્ક 12600 into n એટલે 120. તો પાવર લોસ્ટ ઇન ફ્રિક્શન that is 158,256 વોટ અથવા 158.256 કિલોવોટ. તો આ પાવર લોસ થઈ ગયો ડ્યુ ટુ યુનિફોર્મ પ્રેશર કન્ડિશન. યુનિફોર્મ પ્રેશર કન્ડિશનને આપણે ધારીએ તો ટોર્ક આટલો આવે છે અને પાવર લોસ આટલો આવે છે. હવે બીજી કન્ડિશન આપેલી છે યુનિફોર્મ વિયર, એટલે બીજું ઇક્વેશન. બીજું ઇક્વેશનમાં શું ફરક પડશે? સાઇન આલ્ફા છે જતું રહેશે, એના બરાબર 1 લઈ લો,
અને એ મલ્ટીપ્લાઇડ બાય n કરી દો એટલે ટોર્ક T ફોર યુનિફોર્મ વીયર આવશે 1/2 mu w r1 plus r2 into n. બધી વેલ્યુ મૂકી દો. mu બરાબર 0.12, w બરાબર 90,000 મલ્ટીપ્લાઇડ બાય r1 0.25, r2 0.125 into 6 સોલ્વ કરો એટલે આન્સર આવશે ટોર્ક બરાબર 12,150 ન્યૂટન મીટર. ટોર્ક મળી ગયો એટલે પાવર મળી જાય. પાવર ઇઝ ઇક્વલ ટુ 2π/60. બધી વેલ્યુ મૂકો એટલે પાવર લોસ આવશે 152,604 વોટ એટલે કે 152.604 કિલોવોટ. હજી પિક્ચર બાકી છે, એક સ્ટેપ બાકી છે. જો યુનિફોર્મ પ્રેશર અને યુનિફોર્મ વિયર માટે પાવર લોસ આપણે ગણી લીધું. હવે કઈ કન્ડિશન વધારે ઈચ્છવા યોગ્ય છે, શા માટે? તો આ રીતે પૂછાય ત્યારે તમારે આવી રીતે લાઈન લખવાની. સલામતી માટે યુનિફોર્મ પ્રેશર કન્ડિશનની ધારણા યોગ્ય રહેશે. એટલે કે બેમાંથી જે વધારે હોય, જે પાવર લોસ વધારે થતો હોય એ યુનિફોર્મ એ આપણે કન્ડિશન એઝ્યુમ કરવી પડે ડિઝાઇન કરવા માટે. ડિઝાઇન કરતા હોય ત્યારે મેક્સિમમ લોસીસ ધ્યાનમાં લેવા જોઈએ. તો બેમાંથી મેક્સિમમ લોસ કયો છે? પાવર લોસ ડ્યુ ટુ યુનિફોર્મ પ્રેશર. પાવર લોસ ડ્યુ ટુ ફ્રિક્શન રેઝ્યુમિંગ યુનિફોર્મ પ્રેશર. એટલે છેલ્લે એક લાઈન આવી રીતે લખવાની, લુકિંગ ટુ ધ સેફટી assumptions of uniform pressure condition is desirable. So this is the complete solution of problem number 9. I hope તમને સમજાઈ ગયું હશે. જો સમજાયું હોય તો કમેન્ટ બોક્સની અંદર લખી શકો છો અથવા વિડીયોને લાઈક કરી શકો છો, જેથી કરીને ખબર પડે કે આ તમે જે સમજાવીએ છીએ એ મગજમાં ઉતરે છે. હવેના ભાગની અંદર ક્લચના એક્ઝામ્પલ જોઈશું અને ક્લચના એક્ઝામ્પલ પૂછાય તો એના માટે એક જ ઇક્વેશન યાદ રાખવાનું છે, W is equal to 2 mu p r2 into r1 minus r2. તો આના એક્ઝામ્પલ કેવી રીતે ગણવા એ આપણે હવે જોઈશું. આ એક્ઝામ્પલ જીટીયુની એક્ઝામમાં પૂછાયેલો છે. ક્વેશ્ચન નંબર 3 એ 3 માર્ક્સમાં પૂછાયેલો છે. ડેટા કંઈક આવી રીતે આપેલો છે. એક મલ્ટિપલ પ્લેટ ક્લચમાં ડ્રાઇવિંગ અને ડ્રીવન મળીને કુલ 5 પ્લેટો છે, જેમાંથી 4 ફ્રિક્શન સરફેસ બનાવે છે. એટલે n બરાબર 4. પ્લેટો વચ્ચેનું દબાણ P બરાબર આપેલું છે 0.127 ન્યૂટન પર mm સ્ક્વેર. એનાથી વધતું નથી અને 600 RPM ની ઝડપે ટ્રાન્સમિટ થતો પાવર શોધો. એટલે n બરાબર આપેલું છે 600 RPM. પ્લેટોની અંદરની તથા બહારની ત્રિજ્યાઓ અનુક્રમે 75 અને 125 મિલીમીટર આપેલી છે. બહારની ત્રિજ્યા એટલે R1 એટલે મોટી ત્રિજ્યા એટલે R1 125 મિલીમીટર, નાની ત્રિજ્યા એટલે R2 75 મિલીમીટર. કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન mu બરાબર 0.35 આપેલું છે અને યુનિફોર્મ વેર ની ધારણા કરો એવી રીતે આપેલું છે. તો આ એક્ઝામ્પલની અંદર સૌથી પહેલા કોઈ પણ ક્લચનું એક્ઝામ્પલ પૂછાય એટલે લોડ W ફાઇન્ડ કરવાનું. લોડ W બરાબર એક જ ઇક્વેશન છે એનું, એક્સિયલ લોડ ટુ એંગેજ ધ ક્લચ, એટલે કે ક્લચને એંગેજ રાખવા માટેનો જરૂરી લોડ W બરાબર 2π p r2 into r1 minus r2. આમાં r2 એટલે નાની ત્રિજ્યા લેવાની અને r1 એટલે મોટી ત્રિજ્યા લેવાની. બધી વેલ્યુ મૂકી દો તો 2 into 3.14 into પ્રેશર ઇન ટર્મ્સ ઓફ ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેર. અહીંયા ધ્યાન રાખવાનું, ક્લચના એક્ઝામ્પલની અંદર જે પ્રેશર છે એ ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેરમાં આપેલું હોય તો રેડિયસ જે છે એ બંને મિલીમીટરમાં લેવાની, અને જો પ્રેશર ન્યૂટન પર મીટર સ્ક્વેરમાં આપેલું હોય તો બંને ત્રિજ્યાઓ મીટરમાં લેવાની. અહીંયા ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેરમાં પ્રેશર આપેલું છે 0.127 એટલે નાની ત્રિજ્યા R2 બરાબર 75 મિલીમીટર અને ઇન્ટુ બ્રેકેટ R1 માઇનસ R2 એટલે કે મોટી ત્રિજ્યા માઇનસ નાની ત્રિજ્યા 125 માઇનસ 75. એને સોલ્વ કરશો એટલે W બરાબર આવશે 2990 ન્યૂટન. ક્લચના એક્ઝામ્પલમાં સૌથી પહેલું સ્ટેપ દર વખતે આ જ આવશે, એકમાત્ર ઇક્વેશન અને એમાં W લોડ મળી ગયો. ત્યાર પછી જે આગળના એક્ઝામ્પલ હતા બેરિંગના, એની જેમ જ અહીંયા યુનિફોર્મ વેર કન્ડિશન આપેલી છે એટલે ઇક્વેશન આવશે ટોર્ક T બરાબર 1/2 mu w r1 plus r2 into n. બે ત્રિજ્યા આપેલી છે અને n બરાબર 4 આપેલું છે. તો આ ઇક્વેશન આવશે, બે રેડિયસ આપેલી હોય ત્યારે આ ઇક્વેશન આવે યુનિફોર્મ વેર માટે. બધી વેલ્યુ મૂકી દો. mu બરાબર 0.35, w બરાબર 2990 ન્યૂટન, r1 એટલે 125 મિલીમીટર, r2 એટલે 75 મિલીમીટર ઇન્ટુ 4. એટલે જે આન્સર આવશે ન્યૂટન મિલીમીટરમાં આવશે, કારણ કે અહીંયા રેડિયસ જે વેલ્યુ લખેલી છે એ મિલીમીટરમાં છે. એટલે 418930 ન્યૂટન મિલીમીટર આવશે. એને 1000 વડે ડિવાઈડ કરી દો તો 418.93 ન્યૂટન મીટર. That is the torque that is transmitted by this multiple plate clutch. હવે પાવર ફાઇન્ડ કરવો હોય તો સિમ્પલ ઇક્વેશન આપણે આની પહેલા જે ગણ્યું હતું એ જ 2π/60. T મળેલો છે 418.93, n 600 RPM આપેલું છે. સો પાવર ઇઝ ઇક્વલ ટુ 26,332 વોટ અથવા 26.33 કિલોવોટ. સો ધેટ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધીસ પ્રોબ્લેમ. મિત્રો 3 માર્ક્સમાં આ પ્રોબ્લેમ પૂછાયેલો છે. 3 જ સ્ટેપ છે, W, T અને પાવર. એટલે આઈ હોપ કે આપણને આ બધાને આવડશે. એક વખત ગણી લેશો એટલે એમાં કંઈ અઘરું નથી, આવડી જાય એવું છે. એના પછીનો ક્વેશ્ચન,
A multiple plate friction clutch transmits 110 kilowatt power at 3600 rpm. એટલે P બરાબર આપેલું છે 110 કિલોવોટ or 110,000 watt and N is given as 3600 rpm. The coefficient of friction mu is equal to 0.2. Axial pressure is given as 320 kilonewton per meter square. Internal radius જો 320 kilonewton per meter square છે એને ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેરમાં ફેરવવાનું. તો ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેરમાં ફેરવવા માટે સૌથી પહેલા કિલો છે એના બદલે 1000 લખી દઈએ એટલે 320,000 ન્યૂટન પર મીટર સ્ક્વેર અને ન્યૂટન પર મીટર સ્ક્વેરમાંથી ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેરમાં કન્વર્ટ કરવું એટલે 10⁶ વડે ડિવાઈડ કરવાના એટલે 0.32 ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેર આવશે. રેડિયસ 2 આપેલી છે 0.8 એટલે કે અંદરની ત્રિજ્યા આપેલી છે 80 મિલીમીટર તો બાહ્ય ત્રિજ્યા તેના કરતા 0.7 ગણી છે એવું આપેલું છે. તો બહારની ત્રિજ્યા એટલે R1 એ R2 કરતા 0.7 ગણી છે એવી રીતે કહેલું છે કે R2 જે છે એ R1 કરતા 0.7 ગણી છે. શબ્દોની થોડીક મારામારી છે તો અહીંયા આપણે સમજવાનું કે નાની ત્રિજ્યા કઈ છે 80 મિલીમીટર તો મોટી ત્રિજ્યા ગણીએ તો એના કરતા વધારે હોય કે નાની હોય ઓબ્વિયસલી 80 કરતા વધારે હોય તો 80 into 0.7 કરો તો 56 આવે તો એ નાની થઈ જાય એ મોટી થવી જોઈએ તો મોટી થવા માટે શું કરવું પડે 80 divided by 0.7 એટલે 114.3 મિલીમીટર એ મોટી ત્રિજ્યા થઈ. આઉટર રેડિયસ ઇઝ 114.3 મિલીમીટર રાઈટ. એટલે આમાં ખાસ ધ્યાન રાખવાનું રેડિયસમાં ભૂલ થવી જોઈએ નહીં. હવે ઇક્વેશન જો આપણે આગળ કર્યું હતું એ જ ઇક્વેશનનો યુઝ કરવાનો છે. એક્સિયલ લોડ ટુ એંગેજ ધ ક્લચ એંગેજ રાખવા માટે જરૂરી લોડ W બરાબર 2 પાઈ PR2 into R1 minus R2. આ એક જ ઇક્વેશન ક્લચના એક્ઝામ્પલ માટે અગત્યનું છે. બધી વેલ્યુ મૂકી દો 2 into પાઈ એટલે 3.14 પ્રેશર આપેલું છે મ્યુ બરાબર આપેલું છે 0.2 પ્રેશર આપેલું છે પ્રેશર 0.32 R2 બરાબર 80 R1 is equal to 114.3 અને R2 બરાબર 80 એને સોલ્વ કરશો એટલે આન્સર આવશે 5512 ન્યૂટન. અહીંયા ધ્યાન રાખવાનું એક લખવામાં ભૂલ છે એ કરેક્શન કરી દઈએ આપણે. અહીંયા 80 0.2 નહીં આવે પણ અહીંયા કેટલા આવશે 0.32 આન્સર આટલો જ આવશે. અહીંયા ખાલી ટાઈપિંગ મિસ્ટેક છે એ તમે જોઈ લેજો. પેન જવા દઈએ રાઈટ. તો એના પછીનું ઇક્વેશન પાવર બરાબર 2.90/60 તો 110,000 પાવર આપેલો છે તો એના પરથી ટોર્ક મળી જશે 291.93 ન્યૂટન મીટર. જો અહીંયા પાવર આપેલો છે એટલે ટોર્ક એને પાવર પરથી ટોર્ક મળશે. અત્યાર સુધી આપણે શું કરતા હતા ટોર્ક ફાઇન્ડ કરી અને પછી પાવર ફાઇન્ડ કરતા હતા પણ અહીંયા પ્લેટોની સંખ્યા n નક્કી કરવાનું છે તો એના માટે ટોર્કનું જે ઇક્વેશન છે આ ઇક્વેશન યુનિફોર્મ વિયર માટે 1/2 μ W R1 plus R2 into n. તો આ ઇક્વેશન પરથી ટોર્ક નહીં મળે કારણ કે n ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે ટોર્ક અનનોન છે તો આ ટોર્ક ક્યાંથી મળશે અહીંયા પાવર આપેલો છે એના ઉપરથી ટોર્ક ફાઇન્ડ કરો અને પછી એ ટોર્કની વેલ્યુ જે આવે છે 291.93 ન્યૂટન મીટર અથવા 291,930 ન્યૂટન મિલીમીટર એ આ ઇક્વેશનમાં મૂકો. હવે એ વેલ્યુ અહીંયા મૂકશો એટલે 1/2 μ બરાબર 0.2 W બરાબર 5512 into R1 plus R2 into n. આને ઇક્વેસ્ટ કરશો સરખાવશો એટલે n બરાબર આવશે 2.7 એટલે નંબર ઓફ પ્લેટ 2.7 તો ન હોઈ શકે એટલે વધારે જ લેવી પડે એટલે 3 લઈ લો એટલે ફ્રિક્શન પ્લેટ 3 હોવી જોઈએ. નંબર ઓફ ફ્રિક્શન પ્લેટ રિક્વાયર્ડ ઓર ફ્રિક્શનલ સરફેસીસ રિક્વાયર્ડ ઇઝ ઇક્વલ ટુ 3. તો એક્ચ્યુઅલ નંબર ઓફ પ્લેટ જે છે એ ફ્રિક્શન પ્લેટ કરતા એક નંબર વધારે હોય એટલે આન્સર આવશે 4. સોરી જતું રહ્યું 4 પ્લેટની અહીંયા જરૂરિયાત પડશે કારણ કે 4 પ્લેટને આમ જોઈન કરો તો 3 ફ્રિક્શનલ પ્લેટ બને. દાખલા તરીકે આપણે 2 પ્લેટ છે આ 2 પ્લેટ જોઈન કરો તો એક ફ્રિક્શન પ્લેટ બને છે. આ 1 અને 2 પ્લેટની જોઈન કરીએ તો એક સપાટી બને 3 પ્લેટની જોઈન કરો તો 2 સપાટી બને 4 પ્લેટને જોઈન કરો તો 3 સપાટી બને. તો અહીંયા 3 ફ્રિક્શનલ સરફેસ બનાવવાની છે તો એના માટે નંબર ઓફ પ્લેટ કેટલી થાય 3 + 1 એટલે 4. આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર ટુ યુ. નાઉ લાસ્ટ એક્ઝામ્પલ એના જેવો જ એક્ઝામ્પલ છે તમે વિડીયો અહીંયા પોઝ કરી દો અને આ એક્ઝામ્પલ તમે જાતે ગણવાનો પ્રયાસ કરો. આપણે એક્ઝામ્પલ સોલ્વ કરીએ જે જીટીયુની એક્ઝામમાં પૂછાયેલો છે. પાવર આપેલો છે 55 કિલોવોટ એટલે 55,000 વોટ. આરપીએમ આપેલા છે 1800 આરપીએમ. કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન મ્યુ બરાબર 0.1. એક્ચ્યુઅલ પ્રેશર આપેલું છે 160 કિલોન્યુટન પર મીટર સ્ક્વેર. ઇન્ટરનલ રેડિયસ 80 મિલીમીટર અને આઉટર રેડિયસ જે છે એના આઉટર રેડિયસ કરતા 0.7 ગણી છે એટલે 80/0.7 કરો એટલે 114.3 એ આઉટર રેડિયસ થશે અને રેડિયસ 80. તો સૌથી પહેલા પ્રેશર જે આપેલું છે 160 કિલોન્યુટન પર મીટર સ્ક્વેર
એને ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેરમાં કન્વર્ટ કરીએ તો એના માટે 1000 સાથે મલ્ટીપ્લાય કરો એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેર થશે અને 10⁶ સાથે ડિવાઈડ કરો એટલે 0.16 ન્યૂટન પર મિલીમીટર સ્ક્વેર. આ થઈ ગયું પ્રેશર. રાઈટ, પ્રેશર આપેલું છે એટલે આપણું એક જ ઇક્વેશન, એક્સિયલ ક્લચ ટુ એંગેજ ધ ક્લચ, એક્સિયલ લોડ ટુ એંગેજ ધ ક્લચ, W બરાબર 2 પાઈ P R2 into R1 minus R2, બધી વેલ્યુ મૂકી દો તો 2 પાઈ P બરાબર આપેલું છે 0.16 અને R2 બરાબર આપેલું છે 80 અને R1 અને R2 ની વેલ્યુ મૂકો. અહીંયા પણ જો ધ્યાન રાખવાનું, અહીંયા લખવામાં મિસ્ટેક થઈ છે, એ અહીંયા આવશે, સોરી આ પોઈન્ટર લઈ લઈએ આપણે, પોઈન્ટરથી લખીએ. જો અહીંયા જે પ્રેશર જે છે ને, પ્રેશરની વેલ્યુ આપેલી છે, ક્યાં ગયું પોઈન્ટર, હા પોઈન્ટર, અહીંયા 0.1 નહીં આવે પણ 0.16 આવશે, 0.16 એ ડેટામાં આપેલું છે એટલે W બરાબર આવશે 2756 ન્યૂટન. W મળી ગયો એટલે પાવર આપણે મળી જશે, પાવર ઇઝ ઇક્વલ ટુ 2 પાઈ NT/60, પાવર આપેલો છે 55000 કિલોવોટ, સોરી 55000 વોટ, એમાં વેલ્યુ મૂકો એટલે T મળશે, T ઇઝ ઇક્વલ ટુ 291.93 ન્યૂટન અથવા 291.930 ન્યૂટન મિલીમીટર. અહીંયા સુધી બધાને આવડશે. હવે ટોર્ક માટે શું કરીશું? ટોર્ક માટેનું ઇક્વેશન આપેલું છે યુનિફોર્મ વિયર માટે, T ઇઝ ઇક્વલ ટુ 1/2 મ્યુ W R1 પ્લસ R2 ઇન્ટુ N, બધી વેલ્યુ મૂકી દઈએ. ટોર્કની વેલ્યુ 291.930, મ્યુ બરાબર 0.1, W બરાબર 2756, R1 114.3 અને R2 80 ઇન્ટુ N, એટલે N ની વેલ્યુ મળશે 10.9. તો 10.9 પ્લેટ હોય ન હોય એટલે 11 થાય, એટલે 11 સરફેસીસ આના માટે જોઈશે. તો 11 સરફેસીસ જો આપણે જોતા હોય તો એના માટે નંબર ઓફ પ્લેટ કેટલી થાય? 12 પ્લેટ થવી પડે. 12 પ્લેટ ભેગી કરો તો 11 કોન્ટેક્ટ સરફેસ મળે. તો આ પ્રોબ્લેમ જે છે એનો આન્સર આવશે નંબર ઓફ પ્લેટ્સ ઇઝ ઇક્વલ ટુ 12. અહીંયા ધ્યાન રાખવાનું, યુનિટ મૂકવામાં ભૂલ થવી જોઈએ નહીં. દાખલા તરીકે અહીંયા ટોર્ક જે છે એ શેમાં લીધેલો છે? ન્યૂટન મીટરમાં લીધેલો છે. જો અહીંયા ન્યૂટન મિલીમીટરમાં આન્સર મળશે તો એને ન્યૂટન મિલીમીટરમાં કન્વર્ટ કરવાનો અને અહીંયા ન્યૂટન મિલીમીટર વાળો ટોર્ક લેવાનો, કારણ કે અહીંયા રેડિયસ જે છે એ 2 મિલીમીટરમાં લીધેલી છે. જો અહીંયા ન્યૂટન મીટર લઈએ તો અહીંયા રેડિયસ જે છે એ મીટરમાં લેવાની. એમાં ભૂલ થશે તો આન્સર ખોટો આવવાની સંભાવના છે. તો મિત્રો આના સિવાયના પણ ઘણા બધા એક્ઝામ્પલ આપણે ગણવાના છે, ઘણા બધા ટોપિક તૈયાર કરવાના છે. અહીંયા જે બોક્સ આપેલા છે એ પણ તમે સ્ટડી કરી શકો છો, જેથી કરીને આપ આપનું ખૂબ સારું ભવિષ્ય બનાવો, ભારત દેશના સારા નાગરિક બનો. એવી તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ શુભેચ્છાઓ.